विशेष रजूआत में हवे बात करीशुं बेचराजीनी छोकरियों पर लदायेला तगलगे निर्णयनी। बेचराजीना सूरजगाम में दीकरीओने मोबाइल वापरवा पर प्रतिबंध लगावामां आव्यो छे। सूरजगामना वडीलोए भेगा मळीने आ निर्णय कर्यो छे। समाजे एकत्र थई कुंवारी दीकरीओने मोबाइल न वापरवानो आदेश कर्यो छे। जो कोई पण दीकरी पासेथी मोबाइल मळी आवशे तो रूपिया 2500 सुधीनो दंड फटकारवानो पण नक्की कर्यो छे। गया रस्ता में फसाई गया व्हीकल खराब थी गये तो जाण करवी हो तो कई रीतना करिए वस्तु खोटी छे के रीते 2100 रूपया दंड आपवो ए वस्तु खोटी छे। काम एवं कहे छे के महिलाओं ने आम सारी रीते साचववा जोईए एमने कोई प्रॉब्लम ना थवी जोईए एम तो पछी आवी रीते फोन एमना जोड़े थी लईने एमने प्रॉब्लम में होय कई तो ए जाण केवी रीते करी शके तो एना माटे मोबाइल आपवो जोईए। एनो राइट छे के एने जे रीते जेवी ते पण एना लाइफ में एने इक्विपमेंट यूज करवा होय तो करी शके छे एमा कोई एना पर रोकटोक ना होवी जोईए। पाकिस्तान में नहीं रह रहे हम इंडिया में रह रहे हैं सो फोन तो लड़कियों को देना चाहिए। मोबाइल जरूरी है कारण के घर बाहर निकलिए त्यारे कोई पण काम करव हो तो मोबाइल वगर अत्यारे शक्य छे ज नहीं तो मोबाइल आपवो जोईए अने कई खोटी वस्तु पण नथी। एक गर्ल्स ते मोबाइल तो यूज करवा देवो जोईए कारण के मोबाइल एक जरूरी साधन सेफ्टी बारे पर मोबाइल जरूरी है एवं नहीं कि एकला बॉयस ने जरूर पड़ी सके छोकरे नो कोई गलत मतलब निकाल सके कोई अलग रीते चैट कर सके वो कोई मिसयूज कर से तो हूँ एवं मानती नहीं बिचारा ट्रस्ट पर बात है कि सामे वाला ने केटलो ट्रस्ट है गर्ल पर बाकी गर्ल्स में प्रतिबंध ना मूकवो जोईए ए लोकोने मोबाइल वापरवानी पूरी छूट आपवी जोईए। तो आ पहलो बनाव नथी आ पहला पण 30 जानुआरी 2016 रोज बनासकांठाना लुंद्रा गामे पण आवो ज तालिबानी फतवो जाहिर करायो हतो। एक तरफ आपणे डिजिटल इंडियाना सपना जोईए छीए तो बीजी तरफ आ रीते तालिबानी फतवा जाहिर कराय छे ते आजनी हाई टेक्नोलॉजीमां नवाई पमाडनारो निर्णय छे। आज बनासकांठाना दियोदर तालुकानु लोदरा गाम आ गाम पर दृष्टि करता तमे पारखी जशो के हजू गतिशील गुजरातना विकासनी गति अहीं सुधी नथी पहोंची। धूळिया रस्ता अने दूर सुधी पाणी खेंची लावती महिलानो दृश्य डिजिटल इंडियाना सपना साथे बंध नथी बेसतु। आ गामनी तारीफमां आटलू पूरतु नथी अहीं हजू पण दीकरी दीकराना भेदभाव युक्त वर्तन दाखवामां आवे छे। युवतीओने टेक्नोलॉजीथी वंचित राखवा एवो तालिबान निर्णय जाहिर करायो छे जे आपने आश्चर्यमां मूकी देशे। जी हाँ अहीं शर्ट भूती अने पाघड़ी में सज्ज एवा कहेवाता समाजना उद्वारकोए एवो फतवो बहार पाड्यो छे के 15 वर्ष के तेनाथी ओछी उमरवाळी किशोरीए इंटरनेट वाला मोबाइल वापरवा नहीं अने जो आ नियमनो भंग करवामां आवशे तो वाली पासेथी 1100 रूपया दंड वसूलवामां आवशे। आ कहेवाता सुधारकोनुं मानवुं छे के इंटरनेट अने स्मार्ट मोबाइल यंगस्टर्स ने गैरमार्गे दोरे छे। आ निर्णय थोड़ा समय पहला मळेली व्यसन मुक्तिनी बैठक बाद लेवायो छे। लोदरा गामनो आ फतवो खाप पंचायतनी याद अपावे छे तेमज अनेक सवाल पण उपस्थित करे छे। मात्र किशोरी पर केम स्मार्ट मोबाइल फोन पर केम प्रतिबंध? जो स्मार्ट मोबाइल शिक्षणमां विपेक्ष करे छे तो किशोर माटे केम नहीं? शुं हजु पण अहीं स्त्री पुरुषना भेदभाव छे? शुं आ लोदरानी खाप पंचायत हजु पण नारी शक्तिने विकासथी वंचित राखी अंधकार युगमां धकेली देवा मांगे छे? ગુજરાતના વિકાસ મોડેલને વિશ્વ સમક્ષ રજૂ કરવાની નેમ છે ત્યારે લુંદ્રા ગામનું આ ચિત્ર અને આ તાલિબાન ફતવા સાથે આપણે કયું મોડેલ વિશ્વ સમક્ષ રજૂ કરીશું તે પણ એક ચિંતાજનક સળગતો સવાલ છે। ધનેશ પરમાર, સંદેશ ન્યૂઝ, બનાસકાંઠા। તો છોકરીઓ પર લદાયેલા આ તગલગી નિર્ણય વિશે કેવી રીતના આ નિર્ણય છોકરીઓ પર અસર કરી શકે છે, સમાજ પર અસર કરી શકે આપણે ચર્ચા કરીશું। અત્યારે સ્ટુડિયોમાં મારી સાથે જોડાઈ રહ્યા છે રુઝાન ખંભાતા, સોશિયલ એન્ટરપ્રિન્યોર સાથે છે એડવોકેટ સોનલબેન જોશી, બંને ગેસ્ટનું સ્વાગત છે। સોનલબેન, આપ એક એડવોકેટ છો, જ્યારે પણ મહિલાઓને લઈને કોઈ પણ જાતની છેડતીનો કે કોઈ પણ બનાવ આવતો હોય છે તેમાં ગુનેગારને સજા કરવા માટેના પ્રયત્નો થતા હોય છે, પરંતુ આ જે ચોંકાવનારો નિર્ણય લેવામાં આવ્યો છે, સમાજ પોતે જ જાણે ઘરની બહેન દીકરીઓ પર વિશ્વાસ ન હોય
તેમ મોબાઈલ ઉપર તગલગી નિર્ણય કરીને મોબાઈલનો વપરાશ બંધ કરવાનો જે નિર્ણય લીધો છે, કઈ દિશામાં જઈ રહ્યો છે, આપણો સમાજ શું કહી શકાય? હું એવું માનીશ પર્સનલી કે જ્યારે પણ આ લોકોની જ્યારે કોઈ પણ મિટિંગ થતી હોય છે ત્યારે આવું ને આવું કંઈક ને કંઈક એ લોકો તિગડમ કરે છે, ગમે તે રીઝન હોય. ગઈ વખતે જયારે આવું ઠાકોર સમાજનું સંમેલન હતું ત્યારે રમીલાબેન હતા, એમને એ વખતે એવું કીધું કોઈ છોકરી ભાગી જાય તો એને મારવી જોઈએ એવા એવા સ્ટેટમેન્ટ એમને આપ્યા હતા, અને એ પોતે પાછા ભૂતપૂર્વ મેયર પણ રહી ચૂકેલા છે. એટલે આ લોકો પોતાની જાતે કે દબાઈને રાખવું, કોઈ સમાજમાં બીજા ઇવન સમાજમાં દીકરી લગ્ન કરે છે તો બી માર મારવો, અથવા તો જે ખરાબ રીતે એમની પર જે અત્યાચાર ગુજરવામાં આવે છે કદાચ તમે કલ્પના પણ નહીં કરી શકો. અને આવું 2100 રૂપિયાનો દંડ આપવો અને દીકરીઓને, આપણે કઈ તરફ જઈ રહ્યા છે? આપણે વિકાસની વાતો કરીએ છીએ, બેટી બચાવો બેટી બધાઓની વાત કરીએ છીએ, એમના જ સમાજના ઘણા લોકો જયારે આગેવાનો હોય ત્યારે એમ કે અમે તો દીકરીને આમ કરીશું અને ખૂબ જ આગળ લઈ જઈએ છીએ, અમે ભણાવીએ છીએ, તો પછી આવા નિર્ણયોને એ લોકો કેમ વિરોધ નથી કરતા અને એમને સામે આવીને વિરોધ કરવો જોઈએ? અને આ વાત જે સામે આવી છે, માત્ર ગામના જે કહેવાતા વડીલો જ નહીં પરંતુ ઊંચા હોદ્દાઓ પર બેઠેલા ભણેલા ગણેલા લોકો પણ આવી બધી વાતોનું સમર્થન કરતા હોય છે. રુઝાન, એકવાર જે નિવેદન સામે આવ્યું, વજુભાઈ વાળાએ પણ વાત કરી હતી કે છોકરીઓ જો ફેશનથી દૂર રહે અને છોકરાઓ વ્યસનથી દૂર રહે તો વિકાસ થશે. વ્યસન સુધીની વાત તો ગળે ઉતરે છે પરંતુ ફેશન ઉપર પાબંદી એ કેટલી યોગ્ય કહી શકાય? એવી જ રીતે મોબાઈલ પરનો આ જે નિર્ણય છે તે કેટલો યોગ્ય કહી શકાય? સૌથી પહેલા તો આ લોકોએ આનું નામ વ્યસન મુક્તિની મીટિંગ રાખી હતી, અને એ વ્યસન મુક્તિની મીટિંગમાં એવું કહ્યું કે ભાઈ હવે મોબાઈલ છોકરીઓ ના વાપરે, કારણ કે ધે ફીલ કે ઇટ ઇઝ અ વ્યસન, અને વ્યસન સાથે ક્યાંય છોકરીઓ કનેક્ટ નથી હોતી, મોસ્ટલી છોકરાઓ જ વ્યસનમાં ભળાય. સિગરેટ બીડી વાળા વ્યસન છે, પણ હવે આ લોકો મોબાઈલને બી વ્યસનની કેટેગરીમાં લઈ આવે છે. નાવ આઈ ટેલ યુ એની જે સ્ટોરી છે, એની પાછળની સ્ટોરી એવી છે કે એ લોકો એક સો કોલ, એ લોકોનો પેલો શું મગજનું જે પેલા મગજમાં જાલા છે, એ મગજમાં જાલા એ લોકોને એવું કીધું કે આ છોકરીઓ મોબાઈલ વાપરે છે એટલે છોકરીઓ લફડા કરે છે, અને છોકરીઓ લફડા કરીને ભાગી જાય છે. હવે એ લોકોના જે એટલે ઇફ યુ નો, જે આપણે જગ્યાની વાત કરી રહ્યા છે, યુ નો કે ત્યાં એવા એવું એવું જે સમાજ છે, સમાજમાં આ બધા ઇસ્યુઝ થઈ રહ્યા છે. ઇસ્યુઝ કેટલે થઈ રહ્યા છે? કારણ કે ત્યાં છોકરીઓને દબાવવામાં આવે છે અને ત્યારે સ્પ્રિંગ ઉછલે છે. એ લોકોને હજી બુદ્ધિ ચાલતી નથી, એ લોકોની બુદ્ધિ હજી એવી જ ચાલે છે કે અમે મોબાઈલ આપવાનું બંધ કરી દેશું તો છોકરીઓ પેલા શું કહેવાય રિલેશનો નહીં બનાવશે, છોકરીઓ ભાગી નહીં શકશે. પણ દેટ ઇઝ ધેર ધેર રોંગ. એ લોકોની આજે આજે લિમિટેડ બુદ્ધિ છે, એમાં એ લોકોને એ નથી ખબર પડી કે આ વ્યસન નથી, ઉલટું છોકરીઓને તમારી દીકરીઓને, જે તમે દીકરીઓ કહો છો, ઇક્વેલિટીની વાત કરો છો, ત્યારે અગર તમારી દીકરીને તમે મોબાઈલ આપો છો તો જેવું આપણે અત્યારે જોયું કે અધર દેન, અત્યારે તમે એક્ઝામ્પલ જોયો કે એને સેફટી માટે સિક્યોરિટી માટે બધા નહીં પડો, પણ બીજું બહુ ઇમ્પોર્ટન્ટ મોબાઈલનો યુઝ છે કે જેની પરથી ઇન્ફોર્મેશન મળે છે. અગર હવે તમે સોશિયલ મીડિયાની વાત કરો તો ઓબ્વિયસલી એ થોડું નેગેટિવ જઈ શકે, કારણ કે છોકરીઓ યા છોકરાઓ બંને એમાં લાગી રહ્યા છે. આપણે એ પછી ડિસ્કસ કરીએ, પણ સૌથી પહેલા મોબાઈલથી જેટલી નોલેજ મળે છે, ઇન્ફોર્મેશન મળે છે, ઘણીવાર મોબાઈલના એમાંથી ઘણી સ્કૂલ્સો તેને એપ્સ ચલાવીને પોતાની ઇન્ફોર્મેશન આપે છે, અસાઇનમેન્ટ આપે છે, અને એ બધું ઇમ્પોર્ટન્ટ છે. પણ એને આજની તારીખમાં જરૂરી છે. કેમ જરૂરી છે? કારણ કે જ્યારે અગર આપણે ગામની વાત કરીએ, ગામમાં એટલું સારું ભણતર નથી હોતું તમને અને મને ખબર છે, એટલે આપણે હવે વાત કરીએ છીએ ડિસ્ટન્સ એડ્યુકેશનની. તો વન ઓફ ધ વેઝ ડિસ્ટન્સ એડ્યુકેશન થ્રુ મોબાઈલ, એટલે આ બધું આ લોકોને નથી ખબર પડતી. આ જે મોબાઈલ માણસો છે એ સમજે છે કે બસ અમે મોબાઈલ બંધ કરાવશું તો બધું બધો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. સો ધીસ ઇઝ સમથિંગ વેરી સિલી. સોનલબેન, મોબાઈલ ઉપર પ્રતિબંધ અને જે વ્યસન મુક્તિના નામે આખો કાર્યક્રમ કર્યો અને આ નિર્ણય લેવાયો, જો પ્રતિબંધ રાખવો જ છે, જો વ્યસન ઉપર તમારે કંટ્રોલ કરવો જ છે, તો ફક્ત છોકરીઓ પર પ્રતિબંધ શા માટે? આ જ નિર્ણય છોકરાઓ પર પણ અમલી કરી શકાય, શું કહેશો? આમાં એ લોકોની મેન્ટાલિટી છે, આ લોકોની જે ઠાકોર સમાજ એવી મેન્ટાલિટી છે કે છોકરીઓને જયારે મોબાઈલ આપવામાં આવે છે એના દ્વારા એ છોકરાને જ કોન્ટેક્ટ. આજે આખું એક તમે અગર બહુ ડીપમાં જશો, મેં આમાં 2-3 વ્યક્તિઓ સાથે વાત પણ કરી છે, એમાં એવું છે કે એ લોકો એવું કહે છે કે છોકરીઓ છોકરાઓને ફોન કરવા માટે અને પ્રેમ પ્રકરણ માટે જ મોબાઈલનો યુઝ કરે છે. અને આ એક એમની મેન્ટાલિટી છે કે વોટ્સઅપ દ્વારા ચેટિંગ કરવું અને ચેટિંગ દ્વારા પછી પાછળથી બધા દોડા દોડને ભાગવાનું, ને એમના સમાજની દીકરી બીજા સમાજમાં પણ ના જવી જોઈએ એવું એક આ સ્ટ્રોંગ એ લોકોનું માનવું હોય છે. અને એમાં એટલે હદ સુધી જતા હોય છે કે આ લોહિયાળ મારામારી પણ આમનામાં સર્જાતી હોય છે. મારી પાસે હમણાં એક કિસ્સો આવ્યો હતો, દીકરીને લિટરલી બીજા સમાજના દીકરા સાથે પ્રેમ હોવાના કારણે એના કાકા એને અઠવાડિયા સુધી એક રૂમમાં ગોંધી રાખી હતી, અને એ દીકરી જ્યાં નોકરી કરતી હતી એને એવું કીધું કે હું પોલીસમાં કમ્પ્લેન કરું છું, ત્યારે એના કાકાએ રિલીવ કરી હતી ને એવું કીધું હતું કે તમારે અમારે હવે કોઈ સંબંધ નહીં. એટલે આ જે યાતનાનો છે અને દીકરીને પોતાની આપણે વાત કરીએ પોતાની રીતે જીવવાનો અધિકાર છે, પ્રેમની અભિવ્યક્તિ છે,
अगर कोईना माटे प्रेम फील करे छे तो एना माटे एने पण छूट होवी जोईए, पण आ लोको एवुं कहे छे के ना अमारा समाजमां ज लग्न थवा जोईए, बीजे नहीं जवुं जोईए, पछी एमनामां पण दारूनुं दूषण एटलुं बधुं व्યાપેલું છે, તો તમે એના ઉપર કેમ બેન નથી કરતા? તમે વ્યસન મુક્તિનો કાર્યક્રમ કર્યો પણ એમાં તમે એ તો ક્યારે ઘટાડો નથી થતો, અને રોજ નવા દર વખતે કોઈ પણ મીટિંગ કરો છો, છોકરીઓને બહાર નહીં જવા દેવાની, કોઈ જગ્યાએ ભાગે છો તો એને મારો, અથવા તો એમને તમે એમની સાથે કોઈ પણ પીડા યાતના આપી. આજે મોબાઈલ જેમ રુઝાન મેને કીધા મેગ્રી રીતર કે કોઈ પણ વસ્તુ હોય એનો ઉપયોગ પોઝિટિવલીટી જ વિચારવાનો હોય, નેગેટિવ નથી વિચારવાનો. તમે કદાચ વોટ્સઅપ બીજા જે સોશિયલ મીડિયા છે એને તમે સાઈડ પર રાખો તો બીજી બધી ઇન્ફોર્મેશન તુમજ છે. એમને કીધું કે જે સિક્યોરિટી પર્પસ, કોઈ જગ્યાએ કોઈ રસ્તો ભૂલી ગયું છે, કઈ પ્રોબ્લેમ થયો છે, કોઈને મળવું છે, ફોન ઇઝ અ નેસેસિટી એટ ધ મોમેન્ટ અને બહુ પ્રાઇમરી વસ્તુ છે ને, એના માટે બેન નહીં હોવો જોઈએ. જી, તો આ બધી જ બાબતો આગળ જઈને કેવું સ્વરૂપ ધારણ કરી શકે છે તે તમામ વિશે આપણે વાત કરીશું વિશેષ રજૂઆતમાં. હાલ સમય બ્રેક લે.